નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે આ ચેનલ પર। સમગ્ર ગુજરાતમાં નિર્ણય લેવામાં આવ્યો હતો ત્યારે સિટીઓમાં પણ દૂધ ન મળ્યું હતું, ત્યારે દાદા કેવી રીતના બોલે છે એ જુઓ તમે। દૂધ હારું પડાપડી કરે છે અને ગાયું એમને ગમતી નથી, રોડ ઉપર રખડેગી અને દૂધ ગાયુંનું ખાવું છે, એટલે હવે દૂધ ન મળે તો ભૂંડડાનું દૂધ પી લો એક દિવસ માટે, ગધાડીનું દૂધ પી લો અને છેલ્લે તમારી માને ધાવો। તમે જોઈ શકો છો મિત્રો, આજ સુરત સિટીઓમાં પણ દૂધ પણ મળતું નથી। સમગ્ર ગુજરાતમાં આ વિરોધ ચાલી રહ્યો છે ત્યારે માલધારીઓ કહે છે અને ઘણું દૂધ પણ લાખો રૂપિયાનું એ વ્યસ્ત જાય છે। મિત્રો, આ વિવાદ કયા દિવસોનો ચાલી રહ્યો છે? આ વિવાદ ખૂબ જ લાંબો પ્રક્રિયાનો છે, જ્યાં માલધારી સમાજને જવે છે, એટલા માટે આ ખૂબ દૂધની પ્રથાઓ બંધ કરાવી રહ્યા છે। એ વિવાદ ગાયો નહીં ફરવાની એ માટેનો થયેલો હતો, જ્યારે આ સુરતમાં આવી રીતના ઘટના બનેલી પછી આ વિડીયો બહુ મિત્રો, ચેનલમાં નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો। અત્યારે હાલ ખૂબ ગુજરાતમાં દૂધનું પ્રમાણ ઘટી રહ્યું છે, કારણ કે આ દૂધનો જ્યારે આવી રીતના કરવામાં આવે છે ત્યારે દૂધનો ખૂબ જ બગાડ થાય છે। મિત્રો, આવા વિડીયો તમને જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરો।